હેલો ફ્રેન્ડ્સ, હું છું નીરવ અને આપનું સ્વાગત કરું છું હું ઇંગ્લિશ વિથ નીરવમાં. આપણું મિશન છે દરેક વિદ્યાર્થીને ઇંગ્લિશ શીખવામાં હેલ્પ કરવાની. સો આજનો આ વિડીયો છે વોકેબ્યુલરીનો 4th પાર્ટ, કે જેની અંદર આપણે આજે 5 નવા શબ્દો શીખવા જઈ રહ્યા છીએ. તો આજના 5 શબ્દોમાંથી પહેલા શબ્દ તરફ આગળ વધીએ એ પહેલાં જો આપે પાછલા 3 પાર્ટ્સ ન જોયા હોય તો આપ ચેક કરી શકો છો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. તો આજનો ફર્સ્ટ વર્ડ છે મિસએન્ડ્રેસ્ટ. આપણે જાણીએ છીએ એમ આપણે દરેક વર્ડને રૂટ ફોર્મની અંદરથી શીખીએ છીએ કે શબ્દ કઈ રીતે બનેલો છે. તો મિસએન્ડ્રેસ્ટને આપણે 2 પાર્ટની અંદર ડિવાઈડ કરી શકીએ કે મિસ છે મિસઇન શબ્દ એટલે કે નફરત કરવું અથવા ઘૃણા કરવું પરથી બનેલો છે, અને એન્ડ્રેસ્ટ છે એટલે એન્ડ્રોસ પરથી બનેલો છે. એન્ડ્રોસ એટલે થાય મેન એટલે પુરુષ, બરોબર. તો ઘૃણા કરવી અને પુરુષ એટલે કે પુરુષ જાતિને જે ઘૃણા કરે, બરોબર, મિસએન્ડ્રેસ્ટ એને કહેવાય મિસએન્ડ્રેસ્ટ, કે જે પુરુષ જાતિને ઘૃણા કરે. આ તમને એક્ઝામ્સમાં વન વર્ડ સબસ્ટિટ્યુટની અંદર પૂછી શકે કે અ પર્સન હુ હેટ્સ ઓર ડિસલાઇક મેન, બરોબર. તો આ જે છે એને આપણે કહીએ મિસએન્ડ્રેસ્ટ. આનું એક સેન્ટેન્સ લઈ શકીએ એક્ઝામ્પલમાં કે મિસએન્ડ્રેસ્ટ ઇઝ અ એક્ઝેક્ટ ઓપોઝિટ ઓફ મિસોજિનિસ્ટ. એટલે મિસએન્ડ્રેસ્ટ છે એ એક્ઝેક્ટ ઓપોઝિટ વર્ડ છે મિસોજિનિસ્ટ. મિસએન્ડ્રેસ્ટ એટલે શું થાય તો કે પુરુષ જાતિને નફરત કરનાર, અને મિસોજિનિસ્ટ એટલે તો કે સ્ત્રી જાતિને નફરત કરનાર, કારણ કે મિસ એટલે નફરત કરવી ને જાઇન એટલે સ્ત્રી થાય. આપણે પાછલા વિડીયોઝમાં એ સમજી ચૂક્યા છે, બરોબર. હવે આપણે સેકન્ડ વર્ડ લઈએ જે છે ગાયનોકોલોજિસ્ટ. ગાયનોકોલોજિસ્ટમાં પહેલો શબ્દ છે ગાયન, બરોબર, અથવા જાઇન, જે છે સ્ત્રી, બરોબર. સ્ત્રી શબ્દ છે પહેલો, અને તેના અંતે પ્રત્યય લાગેલું છે જે લોજિસ્ટ એ કોઈ નિષ્ણાંત વ્યક્તિની પાછળ લાગે. સાયકોલોજિસ્ટ છે, પછી એવી રીતના જે શબ્દો છે એવી રીતના ગાયનોકોલોજિસ્ટ એટલે જે સ્ત્રી રોગમાં નિષ્ણાંત છે તે વ્યક્તિને આપણે ગાયનોકોલોજિસ્ટ કહીએ છીએ, બરોબર. આના માટે પણ વન વર્ડ સબસ્ટિટ્યુટ પૂછી શકે કે અ મેડિકલ સ્પેશિયલિસ્ટ હુ ટ્રીટ્સ વુમેન ડિસઓર્ડર્સ, બરોબર. હવે આને આપણે એક સેન્ટેન્સની અંદર લઈએ કે મિસ્ટર સોલંકી ઇઝ અ વેલ નોન ગાયનોકોલોજિસ્ટ. એટલે મિસ્ટર સોલંકી છે એક પ્રખ્યાત ગાયનોકોલોજિસ્ટ છે. હવે આપણે આજનો ત્રીજો શબ્દ લઈએ એ પહેલા થોડા ફ્લેશબેકની અંદર જઈએ. આપણે આને પહેલાના વિડીયોની અંદર મિસોગામિસ્ટ શબ્દ શીખ્યા છે. મિસોગામિસ્ટ એટલે મિસથી મિસેઇન એટલે નફરત કરવી, અને ગામોસ છે એટલે લગ્ન, જે લગ્નને નફરત કરતો હોય એને કહેવાય મિસોગામિસ્ટ. એના પરથી જ શબ્દ બીજો છે જે હું તમને કહું કે મોનોગામી. મોનો એટલે થાય એક અને ગામોસ એટલે થાય લગ્ન. તો આનો અર્થ તમે કોમેન્ટમાં જણાવો. હું કહું જ છું ત્યાં સુધીમાં જો તમને આવડતો હોય તો કોમેન્ટમાં જણાવો. મોનોગામી એટલે થાય એક લગ્ન પ્રથા. મોનો એટલે થાય એક અને ગામોસ એટલે થાય લગ્ન. તો જે એક લગ્નની પ્રથા હોય તેને કહેવાય મોનોગામી. આને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં એક્ઝામ્સમાં આવી રીતે પૂછી શકે કે ધ કસ્ટમ ઓફ ઓનલી વન મેરેજ, એટલે ફક્ત એક લગ્નનો રિવાજ, એને શું કહેવાય તો કે મોનોગામી. આને એક સેન્ટેન્સની અંદર લઈએ કે મોનોગામી ઇઝ પ્રેક્ટિસ્ડ ઇન ઇન્ડિયા વેરી વાઇડલી, બરોબર. ભારતની અંદર છે મોનોગામી એટલે કે એક પત્ની પ્રથા બહુ પ્રચલિત રીતે ફોલો કરવામાં આવે છે, બરોબર. આની પછીનો આપણે શબ્દ લઈએ જે છે બિગામી. બિગામી છે એની અંદર શરૂઆતમાં છે BI એટલે થાય બે, બરોબર, અને ગામી એ ગામોસ પરથી આવ્યો છે. ગામોસ એટલે લગ્ન, એટલે કે બે લગ્નની પ્રથા હોય તેને કહેવાય બિગામી, બરોબર. તો આને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં આવો ફ્રેઝ પૂછી શકે કે સ્ટેટ ઓફ બીઇંગ મેરિડ ટુ 2 પર્સન્સ એટ ધ સેમ ટાઈમ. તો આને શું કહેશું તો કે બિગામી, બરોબર. આ જે છે એને આપણે એક સેન્ટેન્સની અંદર લઈએ. ઇન કોર્ટ હી એડમિટેડ ધેટ હી હેડ કમિટેડ ધ બિગામી, બરોબર. એટલે કે કોર્ટમાં એણે સ્વીકાર કર્યો કે તેણે 2 લગ્ન કર્યા છે. ભારતીય કાયદા પ્રમાણે 2 લગ્ન છે ગુનો છે, એટલે કોર્ટમાં એડમિટ કર્યું કોઈ, કે એને આપણે સેન્ટેન્સ તરીકે લીધું, બરોબર. હવે એની પછીનો શબ્દ જે છે પોલીગામી. આ પણ લગ્નને લગતો જ છે, ગામી એટલે, અને પોલી એટલે થાય બહુ, ઘણા, મેની, બરોબર. તો પોલી થાય મેની અને ગામી એટલે લગ્ન, એટલે બહુ લગ્નની પ્રથા હોય, બહુપત્ની પ્રથા, એને આપણે કહીએ પોલીગામી. તો હવે આને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં કઈ રીતે પૂછી શકે એ સમજીએ કે ધ કસ્ટમ ઓફ હેવિંગ મોર ધેન વન વાઇફ એટ ધ સેમ ટાઈમ, બરોબર. એક જ સમયે એક કરતા વધારે પત્ની રાખવાનો રિવાજ, એને શું કહેવાય તો કે પોલીગામી ઇંગ્લિશની અંદર, બરોબર, જેને આપણે ગુજરાતીમાં બહુપત્ની પ્રથા કહીએ. આને આપણે એક સેન્ટેન્સની અંદર સમજીએ કે પોલીગામી વોઝ ફેમસ ઇન ધ ઇન્ડિયન એન્શિયન્ટ કલ્ચર, બરોબર. ભારતીય જે કલ્ચર છે એન્શિયન્ટ એટલે જૂનું, જે જૂનું કલ્ચર છે એની અંદર પોલીગામી એક ફેમસ રિવાજ હતો. બહુપત્ની પ્રથા આપણે રાજા રજવાડાની અંદર જોતા આવ્યા છીએ. આની પછી આપણે એક બોનસ વર્ડ સમજીશું. પોલીગામી છે એ બહુપત્ની પ્રથા છે, બરોબર. હવે કોઈ બહુપતિ પ્રથા હોય ફોલો થતી હોય, નેપાળના અમુક એરિયામાં થાય છે કે એક કરતા વધારે પત્નીઓ હોય છે, એવું મેં ફેક્ટમાં વાંચ્યું છે.
તો એ બહુપતિ પ્રથા છે એને શું કહી શકાય? તો કે પોલી છે એટલે બહુ થશે, અને આપણે પહેલો શબ્દ જે શીખ્યા હતા કે મિસ એન્ડ્રિસ્ટ, એની અંદર એન્ડ્રોસ છે પુરુષ માટે છે, તો પોલી અને એન્ડ્રોસ એ બંનેને મળાવીને પોલી એન્ડ્રી શબ્દ છે. એનો અર્થ થાય બહુપતિ પ્રથા, બરોબર, કે જે એક કરતા વધારે પતિ રાખવાની પ્રથા હોય એને કહેવાય પોલી એન્ડ્રી. આ જે શબ્દો છે એના આપણે પોલી એન્ડ્રી, પછી પોલીગામી, બીગામી, જે મોનોગામી, આ જે શબ્દો શીખ્યા એ ફક્ત મુખ્ય નામ છે, બરોબર. કોઈ વ્યક્તિ એને પરફોર્મ કરે તો એને શું કહેવાય? તો એની પાછળ આઈએસટી લાગી જાય. દાખલા તરીકે મોનોગામી એટલે એક લગ્ન પ્રથા, પણ કોઈ વ્યક્તિએ કરે એને શું કહીએ આપણે? તો એને કહીએ મોનોગામિસ્ટ, બરોબર. એવી જ રીતના જે બહુપત્ની પ્રથા પાળે એને કહીએ પોલીગામિસ્ટ. બે પત્નીની પ્રથા પાળે એને કહીએ બીગામિસ્ટ, બરોબર. આવી રીતે એને સંબોધવામાં આવે છે. સો આપણે હવે પાંચેય શબ્દોનું એકવાર રિવિઝન કરી લઈએ. કે પહેલો શબ્દ હતો મિસ એન્ડ્રિસ્ટ, બરોબર, મિસ અને એન્ડ્રોસ, બરોબર, આ બંનેમાંથી બનેલો, એટલે જે નફરત કરે પુરુષ જાતિને. એની પછીનો શબ્દ હતો ગાયનોકોલોજિસ્ટ. ગાયનોકોલોજિસ્ટમાં ગાયન એટલે વુમેન, સ્ત્રી, અને લોજિસ્ટ જે નિષ્ણાંત ડોક્ટર હોય, તબીબ, એના માટે. તો જે સ્ત્રી રોગનો નિષ્ણાંત હોય એને કહેવાય ગાયનોકોલોજિસ્ટ. એના પછી ત્રીજો શબ્દ હતો મોનોગામી, બરોબર. મોનો એટલે થાય એક, અને ગામોસ એટલે થાય લગ્ન. મોનોગામી લગ્ન, એક લગ્ન પ્રથા હોય જેને કહેવાય મોનોગામી. એની પછી હતો ચોથો શબ્દ બીગામી. બીગામી એટલે બી એટલે બે, ગામી એટલે ગામોસ એટલે લગ્ન, તો બે લગ્ન પ્રથા હોય એને કહેવાય બીગામી. અને પાંચમો શબ્દ હતો પોલીગામી. પોલી એટલે ઘણા બધા, અને ગામોસ એટલે લગ્ન. તો જે બહુપત્ની પ્રથા પાળતો હોય એને કહેવાય પોલીગામી, બરોબર, જે રિવાજને, અને એ વ્યક્તિને કહેવાય પોલીગામિસ્ટ. અને એની પછી લાસ્ટ આપણે બોનસ વર્ડ જે શીખ્યા હતો પોલીએન્ડ્રી. પોલીએન્ડ્રી એટલે થાય જે બહુપતિ પ્રથા પાળતી હોય એવી સ્ત્રી, બરોબર, પોલીએન્ડ્રી એવી રિવાજ, અને એવી સ્ત્રીને કહેવાય પોલીએન્ડ્રિસ્ટ. So that is it for the video, guys. If you really liked my content, you can like, share and subscribe to this channel.